નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રુદ્ર એજ્યુકેશનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે અક્ષરમેળ છંદ. જો તમારે આના નિયમો જોવાના બાકી હોય તો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરો વિદ્યાર્થી મિત્રો, જેથી કરીને તમે એના નિયમો છે એ શીખી શકો અને પછી આપણા જે અક્ષરમેળ છંદ છે એની આપણે આજે વાત કરીએ. તો અક્ષરમેળ છંદની અંદર સૌથી પહેલો છંદ છે મંદાક્રાંતા છંદ. મંદ મંદ આક્રંદ કરતો છંદ એવું કહી શકાય. હવે મંદાક્રાંતા છંદની વાત કરીએ સૌથી પહેલા તો એના અક્ષરોની વાત કરીએ. ગણ અને યતિ શું છે એ જો અહીંયા વ્યવસ્થિત રીતે આપણે બોર્ડની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે અક્ષર 17 છે. ગણ છે મભન તત ગાગા અને યતિ ચોથા અને દસમા અક્ષરે છે. તો એ વ્યવસ્થિત તમને અહીંયા દેખાય છે વિદ્યાર્થી મિત્રો. હવે આ નિયમ પ્રમાણે આપણે ઉદાહરણ આપીએ તો એ ઉદાહરણ એ મંદાક્રાંતાનું છે કે કેમ, એના માટે અક્ષરની સૌથી પહેલાં ગણતરી આપણે પહેલા નિયમની અંદર જોયું હતું કે અક્ષરોની ગણતરી. તો સૌથી પહેલાં અક્ષરોની ગણતરી કરી લેવાની, પછી યતિ, એનું ગણ બંધારણ એ વ્યવસ્થિત રીતે જો પંક્તિની નીચે મૂકીએ તો જ આપણને ખ્યાલ આવે છે કે એ મંદાક્રાંતા છંદ છે કે અન્ય કોઈ છંદ છે. એ ગણતરી ન બરાબર આવડે તો આપણે છંદ છે એ બરાબર આવડતો નથી. તો સૌથી પહેલાં આપણે પંક્તિ મૂકીએ. પહેલાં આખી પંક્તિ લખી દઉં છું બરાબર, અને પછી આપણે ત્રણ ત્રણના વિભાગ કરીએ. આપણે ખબર છે ને કે જે નવમા નિયમની અંદર આપણે ગણના જે ગણ છે યમા તારા જભાન સલગા, તો આપણે યગણના ત્રણ જે નિયમો પ્રમાણે આપણે બનાવીએ છીએ એ પ્રમાણે આપણે શું કર્યું છે તો કે ત્રણ ત્રણ એના ભાગ પાડ્યા છે બરાબર. ય માતા બરાબર, તો એવી રીતે આપણે ત્રણ ત્રણ અક્ષરનું શું બનાવ્યું છે, જોડકું બનાવ્યું છે. તો એનો એક નિયમ છે ગણનો. તો હવે આપણે અહીંયા જે પંક્તિ આપેલી છે એ પંક્તિ નીચે આપણે ત્રણ ત્રણનો વિભાગ પાડીને તે ગોઠવતા જઈએ એટલે ખ્યાલ આવે. તો બેસી ખાતે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી. હવે આપણે આને ત્રણ ત્રણના ઓલામાં ડિવાઈડ કરી દઈએ અને પછી આપણે ગણ છે એ મભન તત ગાગા એ મૂકીએ એટલે ખ્યાલ આવી જશે કે લઘુગુરુ છે કેવી રીતે થાય બરાબર. તો બે સી ખા, તો જો અહીંયા આપણે નીચે મૂક્યો મ, તો હવે નવમા નિયમની અંદર જઈએ આપણે તો આપણને ખબર પડે છે કે મા તારા. તો એમાં ગુરુ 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 જો આપણે ઉપર મૂક્યું છે કે ગુરુ ગુરુ ગુરુ, અને ગુરુનું નિશાન આપણને ખબર છે ને કે ભાઈ શું આવે છે ડેશ, અને લઘુ માટે અર્ધચંદ્રાકાર અથવા તો અંગ્રેજી યુ જેવો બરાબર. તો એ ત્રણ નું જોડકું આપણે જોઈ લીધું. એના પછી ટે પીય, તો જો અહીંયા ત્રણ અક્ષરનું જોડકું બન્યું તો એમાં ગુરુ લઘુ લઘુ બરાબર. આપણે ખબર છે ને કે હસ્વઈવાળા બધા લઘુ, એક અક્ષર હોય એ બધા લઘુ બરાબર. પણ નવ નિયમોની અંદર આપણે ખબર જ છે કે કેવી રીતે લઘુ કરવાનું કેવી રીતે ગુરુ કરવાનું. હવે ત્રીજું છે ર ઘ ર, ર ઘ ર, તો એમાં જો આપણે શું મૂક્યું છે લઘુ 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 બરાબર. ન એના પછી મા જિંડ બરાબર, તો એમાં ગુરુ ગુરુ લઘુ. એમાં ત બીજી વખત પણ ત, એમાં આપણે શું મૂક્યું છે તો કે ગુરુ ગુરુ લઘુ. અને છેલ્લે સારી, તો ગા ગા. હવે ખબર પડી મભન તત ગાગા, પંક્તિની નીચે વ્યવસ્થિત રીતે આપણે ગોઠવણી કરી દીધી, ઉપર લઘુગુરુ પણ કરી દીધા, અક્ષરની ગણતરી કરી લીધી એટલે અક્ષર પણ કેટલા છે 17. તો હવે પાકું થઈ ગયું કે કયો છંદ છે મંદાક્રાંતા છંદ બરાબર. તો બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી. જો પંક્તિની નીચે તે કવિનું નામ આપ્યું છે બળવંતરાય ઠાકોર, બળવંતરાય ઠાકોરની પંક્તિ છે. હવે છંદને ચોક્કસ રાગમાં ગાય પણ શકાય છે બરાબર. ઘણો જ અઘરો વિષય છે પણ અઘરા વિષયને આપણે કેવી રીતે સરળ બનાવ્યો એ તમે અહીંયા જોયું બરાબર. હવે જોઈએ કે ચોથા અને દસમા અક્ષરે યતિ આવે છે. તો બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી, તો આ રીતે આ છંદનો રાગ છે એ ગાઈ શકાય છે. અન્ય ઉદાહરણ આપણે જોઈએ તો ખૂંચી તીણી સજલ દ્રગમાં કાચ કેરી કણિકા ઉપડેલા
ડગ ઉપર શાં લોહ કેરા મણિકા, બરાબર? તો એ પણ બાલમુકુંદ દવેની પંક્તિ છે. એના પછીનું પણ ઉદાહરણ મંદાક્રાંતાનું જોઈએ તો કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈ પુણ્યશાળી બને છે. બરાબર, તો જો આમાં પણ તમે લઘુગુરુ કરીને એ પ્રયત્ન કરી શકો છો. એટલા માટે વધારે ઉદાહરણો નીચે એ માટે આપ્યા છે કે તમે લઘુગુરુ કરી શકો અને એની નીચે તમે ગણ બંધારણ મૂકીને પણ તમે એ મંદાક્રાંતા છંદને ઓળખી શકવાનો પ્રયત્ન કરી શકો છો. એટલા માટે અહીંયા નીચે ઉદાહરણો આપ્યા છે. બરાબર, જો હજી એક ઉદાહરણ જોઈ લઈએ તો એની અંદર કે રે પંખીડા સુખથી ચણજો ગીતવા કંઈ ગાજો, તો કલાપીની સરસ મજાની પંક્તિ છે. તો એમાં પણ તમે, પણ જો મિત્રો આમાં આપણે શીખવું હોય તો આપણને ખ્યાલ આવે છે કે પ્રથમ ત્રણ ગુરુ છે. બરાબર, ધીમે ધીમે નિયમો છે આપણે શીખતા જવાના છે. એક સાથે આપણે ચાર જે છંદ છે એ શીખી જઈએ પછી તમને હું એક શોર્ટકટ કી બતાવવાનો છું. બરાબર, તો અહીંયા હવે આપણે બીજા છંદની વાત કરીએ. જો આ પહેલો છંદ તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હશે તો હવે બીજા છંદના પ્રકારની વાત કરીએ. તો બીજાનું નામ છે શિખરિણી. જો એ શિખરિણી શબ્દ લખેલો છે એની જોડણી પણ તમે યાદ રાખજો કે શિખરિણી કેમ લખાય છે એ. બરાબર, શિખરિણી છંદના અક્ષર પણ 17 છે જે મંદાક્રાંતાના હતા, પણ અહીંયા ગણ છે એ શું છે, અલગ છે. યમન સભલગા, પહેલામાં આપણે જોયું મભન તત ગાગા, અહીંયા યમન સભલગા. યતિ છઠ્ઠા અને 11મા અક્ષરે છે. બરાબર, તો એ પણ આપણે મંદાક્રાંતા છંદની જેમ જ આપણે બોર્ડની અંદર આપણે ત્રણ ત્રણ વિભાગ કરીને ત્રણ ત્રણ અક્ષરનું જોડકું બનાવીને એવી જ રીતે આપણે આપેલ પંક્તિ જે છે એને આપણે ડિવાઈડ કરી દઈએ, જેથી કરીને આપણે શિખરણી છંદ છે એ પણ આપણે સમજવામાં એટલો જ સરળ પડે. બરાબર, તો અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. તો જો એ સરસ મજાની પંક્તિ આપણે અહીંયા કવિ નાનાલાલની પંક્તિ જોઈ તો હવે આપણે એને ત્રણ ત્રણ વિભાગમાં ત્રણ ત્રણ અક્ષરમાં ડિવાઈડ કરી દઈએ, એના ભાગલા પાડી દઈએ. એટલે ત્રણ ત્રણ અક્ષરની નીચે પછી આપણે યમન અસભલગા મૂકી દઈએ. તો જો સૌથી પહેલાં અસત્યો, તો લઘુ ગુરુ ગુરુ, નીચે આપણે ય મૂક્યો. પછી માહિતી માહિતી, તો એમાં આપણે ખબર છે કે ગુરુ ગુરુ ગુરુ. પછી પ્રભુ પ, એ ત્રણ અક્ષરનું જોડકું બન્યું તો આપણને ખબર છે કે લઘુ લઘુ લઘુ. બરાબર, પછી સ, એના પછી બરાબર એટલે ર સ મ ર મ સ, તો એમાં લઘુ લઘુ ગુરુ. પછી તે તું લ, એમાં ગુરુ લઘુ લઘુ. અને છેલ્લે આપણને ખબર છે કે ઈજા, તો એમાં લઘુ અને છેલ્લે ગુરુ. બરાબર, પણ જો મિત્રો અહીંયા તમને એક પ્રશ્ન એવો પણ થયો હશે કે અહીંયા જે તમને એક શબ્દનું એક જોડકું છે ર મ સ, તો એમાં છેલ્લે સ છે એ ગુરુ શા માટે કર્યો છે? તો આપણને ખબર છે પેલા નિયમો આપણે જોયા હતા, એની અંદર મેં તમને કીધું હતું કે જે શબ્દ જોડાક્ષર હોય અને થડકા સાથે જો એનું ઉચ્ચારણ થતું હોય તો આગળનો અક્ષર કેવો બને? તો કે ગુરુ બને. કેવો બને? ગુરુ બને. તો અહીંયા સ એટલા માટે ગુરુ છે. બરાબર ને, તો અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. તો આ વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે બોર્ડની અંદર આપણે ત્રણ ત્રણ અક્ષરોનું સરસ મજાનું જોડકું બનાવ્યું, ઉપર લઘુ ગુરુ કર્યા આપણે અને નીચે આપણે એનું ગણ બંધારણ મૂક્યું, અને અક્ષર કેટલા છે? 17. બરાબર, જો હવે હું આ પંક્તિને ગાવાનો પ્રયત્ન કરું છું. જો આપણે મંદાક્રાંતાની અંદર પણ ગાઈને બતાવ્યું હતું, પણ અહીંયા શિખરિણી છંદ છે એ કંઈક જુદા રાગની અંદર ગવાય છે. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. તો જો કેટલો સરસ મજાનો લય છે એની અંદર. બરાબર, તો આ છંદની અંદર ઘણા બધા આવા લય છે એ પણ અહીંયા મૂકેલા છે. બરાબર, અને એવી રીતે આ ગાઈ શકાય છે. જો અન્ય ઉદાહરણ પણ તમારા પ્રેક્ટિસ માટે મૂકીએ આપણે તો વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ ગૃહે વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથીએ. તો ઉષ્ણસની સરસ મજાની પંક્તિ છે એ પણ કેની? શિખરિણી છંદની છે. એના પછીની પણ જોઈએ કે તમારા પત્રો તો શયનખંડના દર્પણ સમા
તમારા દીધેલા પ્રથમ શિશુના અર્પણ સમા, બરાબર. તો એ સરસ મજાની પંક્તિ પણ અહીંયા શિખરણી છંદની છે. તો શિખરણી છંદ પણ મંદાક્રાંતાની જેમ તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયો હશે, એના લઘુગુરુ પણ તમને વ્યવસ્થિત રીતે સમજાણા છે. જો લઘુગુરુ સમજાય તો જ મિત્રો તમને આ છંદ છે એ સમજાશે, નહીતર છંદ ક્યારેય તમને સમજાશે નહીં. ખૂબ જ સરળ રીતે એટલે સમજાવવાનો પ્રયત્ન કરું છું તમને, બરાબર. હવે આપણે ત્રીજા છંદનો જે ત્રીજો પ્રકાર છે એના પર જઈએ તો એ છે હરિણી, બરાબર. એના અક્ષર પણ 17 છે. ગણ છે નસમર સલગા. શું છે? નસમર સલગા. યતિ છે છઠ્ઠા અને દસમા અક્ષરે. હવે એની પણ પંક્તિ જોઈ લે ઉદાહરણ દ્વારા. જો હવે આ બે ઉદાહરણોની અંદર મેં તમને લઘુગુરુ કેમ કરવા એ શીખવાડ્યું છે, બરાબર. પણ હવે અન્ય ઉદાહરણોની અંદર આપણે એવું કરતા નથી. હું કામ તો કે હવે તમે જાતે પ્રેક્ટિસ કરી શકો છો કે આમાં લઘુગુરુ કઈ રીતે કરી શકાય અને ગણ બંધારણ કેવી રીતે નીચે મૂકી અને ત્રણ ત્રણ અક્ષરનું જોડકું બનાવીને તમે પણ હવે વ્યવસ્થિત રીતે કરી શકો છો, બરાબર. એટલે અહીંયા આપણે માત્ર ને માત્ર પંક્તિ જ મૂકી દઈએ છીએ અને એ પંક્તિની અંદર જો હું તમને એ પંક્તિના એક ચોક્કસ શબ્દની નીચે અંડરલાઈન કરેલી છે અને એ અંડરલાઈન ઉપરથી તમને શોર્ટકટ કી હું તમને બતાવવાનો છું. જો તમારે આવી કોઈ પ્રકારની માથાકૂટમાં ન પડવું હોય મિત્રો તો તમે સરળતાથી શોર્ટકટ રીતથી પણ આ છંદ છે કેવા સમજી શકો છો અને એ સરળતાથી તમને યાદ રહે. તમારે લઘુગુરુ ગુરુ કરવાની પણ જરૂર રહેતી નથી એમાં, બરાબર. તો સૌથી પહેલું ઉદાહરણ જોઈએ કે ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની. રાજેન્દ્ર શાહની સરસ મજાની પંક્તિ છે. ખખડ થતી ને ખોડંગાતી, જો એ પણ સરસ મજાના રાગમાં ગાઈ શકાય છે. ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની. જો ડમણી એટલે ગાડું. બીજું ઉદાહરણ જોઈ લે કે તિમિર ટપકે પરણે પરણે ભીનું વન આ બધું. એના પછીનું ઉદાહરણ પવન ઝડપે પાણીડા લ્યા નદી મલકી પડી, બરાબર. તો વિનોદ અર્ધ્યુ રાજેન્દ્ર શાહ એવા સરસ મજાના ઉત્તમ કવિઓ જે છે એની પંક્તિઓ આપણે જોઈ, બરાબર. હવે જો અહીંયા આ ત્રણ પંક્તિઓ આપી છે ને એની નીચે ખાસ અમુક શબ્દોની નીચે અંડરલાઈન કરી છે. જો ખોડંગા પરણે પ પાણીડા, તો એ જો એ ચોક્કસ એની નીચે લીટી કરેલી છે. હવે આ લીટી છે, લીટી કરેલા જે શબ્દો છે એ ચોક્કસ કંઈક શોર્ટકટ કી બતાવે છે, બરાબર. પણ એના પછીનો છંદ આપણે ભણીને પછી આપણે ચારેય છંદની વાત શોર્ટકટ કીમાં કરીશું. તો આ હરિણી છંદ છે એ પણ તમને ખબર પડી, 17 અક્ષર, નસમર સલગા, ગણ બંધારણ, છઠ્ઠા અને દસમા અક્ષરે યતિ, બરાબર. નીચેના ઉદાહરણો પણ તમે પ્રેક્ટિસ કરીને કરી શકો છો. એના પછી છે પૃથ્વી છંદ, ચોથો છે પૃથ્વી છંદ. પૃથ્વી છંદના પણ 17 અક્ષર છે. ગણ જસ જસ યલગા, બરાબર. જો દરેકના ગણ છે ને એ અલગ અલગ આવે છે, બરાબર. યતિ આઠમા અને પછી નવમા અક્ષરે છે, બરાબર. તો એ પણ તમે વ્યવસ્થિત રીતે સમજી શકો છો કે આપણે કેવી રીતે અહીંયા ઉદાહરણો લખ્યા છે, ગણ બંધારણ કેવી રીતે લખ્યું છે, વ્યવસ્થિત રીતે તમને બધું જ આમ સ્પષ્ટ દેખાય છે, બરાબર. તો એના પણ કેવા અક્ષરો છે, 17 અક્ષર છે. એનું પણ આપણે ઉદાહરણ સમજી લઈએ એટલે પૃથ્વી છંદ પણ આપણે એટલો સરળ લાગે સમજવો, બરાબર. ભમો ભરત ખંડમાં સકલ ભોમ ખૂંદી વળી, બરાબર. તો ચંદ્રવદન ચીમનલાલ મહેતાની સરસ મજાની પંક્તિ અહીંયા મૂકી છે, બરાબર. તમને પણ સાંભળવી એટલી ગમે, મને બોલવી પણ એટલી સરસ મજાની સરળ લાગે, તમને સમજવી પણ એટલી સરળ લાગે, બરાબર. એના પછીનું પણ ઉદાહરણ જોઈ લઈએ કે ઘણું ક ઘણું ભાંગવું ગણ ઉઠાવ મારી ભૂજા. હે, તો જો સુંદરમની સરસ મજાની પંક્તિ છે તો એ પણ પૃથ્વી છંદની છે. ત્રીજું ઉદાહરણ છે કે મળે અધિક જે તને મુજ થકી ઉરે થાપજે, તો એ પણ સરસ મજાની પંક્તિ છે. પણ જો અહીંયા ઉપરના હરિણી છંદના ઉદાહરણો જોયા એની અંદર આપણે જે ત્રણ અક્ષરનું જોડકું છે એની નીચે અંડરલાઈન કરેલી છે એમ અહીંયા પણ એક સરસ મજાની અંડરલાઈન કરેલી છે. હવે આ અંડરલાઈન શું બતાવે છે એ તમને શોર્ટકટ કી દ્વારા સેજ મિત્રો બતાવી દઉં, બરાબર. તો હવે આ તમને આ પૃથ્વી છંદ પણ સમજાઈ ગયો છે, બરાબર. તો આ ચાર છંદ આપણે સૌથી પહેલો છંદ કયો જોયો, મંદાક્રાંતા જોયો, તો મંદાક્રાંતાના પણ 17 અક્ષર. શિખરિણી જોયો તો શિખરિણીના પણ 17 અક્ષર. હરિણી જોયો તો હરિણીના પણ 17 અક્ષર. પૃથ્વી છંદ જોયો તો પૃથ્વી છંદના પણ 17 અક્ષર. જો હવે આ ચાર છંદો છે ચારેયના 17 અક્ષરો છે. હવે ઘણીવાર મિત્રો એવું બને છે કે આપણે કન્ફ્યુઝ થઈ જતા હોઈએ કે આ ચાર છંદ છે બધાના 17 અક્ષર છે, તો હવે આને સમજવો કઈ રીતે, બરાબર. એ પણ એક વિચાર માંગી લે એવો પ્રશ્ન છે, દ્વિધામાં પાડે આપણને.
તો એને પણ આપણે સરળ બનાવી દઈએ, જેથી કરીને તમારા મનની અંદર રહેલું જે કન્ફ્યુઝ છે ને એ પણ મિત્રો શું થઈ જશે, દૂર થઈ જશે. તો જો અહીંયા હું તમને એક નાની એવી શોર્ટકટ કી આપું છું. હવે એ શોર્ટકટ કી ટૂંકી ચાવી છે, એ ટૂંકી ચાવી જો સમજી લો ને તો તમને આ લઘુગુરુ કરવાની કોઈ જરૂર નથી, કોઈ આવશ્યકતા નહીં રહી મિત્રો. અને એ તમે સરળતાથી આ ચાર છંદો છે એ વ્યવસ્થિત રીતે સમજી શકશો અને પરીક્ષાની અંદર તમે સરળતાથી લખી શકશો. તમે પંક્તિ જોશો એટલે તરત જ તમને ખ્યાલ આવી જશે કે આ હરિણી છંદ જ છે, આ પૃથ્વી છંદ જ છે, આ મંદાક્રાંતા છે કે આ શિખરિણી જ છે, બરાબર. તો સૌથી પહેલાં આપણે એ ટૂંકી ચાવી જોઈ લઈએ. તો ટૂંકી ચાવીની અંદર મેં જો પહેલાં પહેલાં અક્ષરો છે ને એ શોર્ટ નામ લખ્યા છે, જો મ શી હ પૃ, તો મ એટલે મંદાક્રાંતા, હ શી એટલે શિખરિણી, હ એટલે હરિણી અને પૃ એટલે પૃથ્વી. એની સામે અંક લખ્યા છે, ટૂંકી ચાવી અને નીચે અંક લખ્યા છે, 1 2 3 4 5 6 7 8 9, અને પૃથ્વી છંદની અંદર 3 4 અને 5 એવી રીતે લખ્યા છે, બરાબર. તો જો હવે આ શોર્ટકટ કીની ઉપર ગુરુ અક્ષર એવું લખ્યું છે, તો જ્યારે તમારી પાસે કોઈ પણ પ્રકારની પંક્તિ પરીક્ષાની અંદર આવે તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, તો કે ભાઈ શોર્ટકટ કી આપણને શિક્ષકે શીખવાડેલું છે, તો નંબર 1 2 અને 3 ત્રણ અંક આપેલા છે તો એની ઉપર ગુરુ લખેલું છે, પહેલો અક્ષર બીજો અક્ષર ને ત્રીજો અક્ષર. કોઈપણ આપેલી પંક્તિમાં પહેલો બીજો અને ત્રીજો અક્ષર જો ગુરુ હોય મિત્રો તો એ મંદાક્રાંતા છંદ જ હોય, બીજો એક પણ ન હોય. અને કેટલા અક્ષર હોવા જોઈએ? 17. પહેલા 3 ગુરુ અને 17 અક્ષર એટલે મંદાક્રાંતા છંદ જ હોય, બીજો એક પણ ન હોય. એમાં લઘુ ગુરુ કરવાની પણ આવશ્યકતા રહેતી નથી. બીજો છે શી એટલે શિખરિણી. હવે શિખરિણીમાં 4th, 5th, 6th અક્ષર એ કેવા હોવા જોઈએ? ગુરુ. કેવા હોવા જોઈએ? ગુરુ હોવા જોઈએ. અને એ ગુરુ હોય એટલે સમજી જવાનું કે શું હોવો જોઈએ? શિખરિણી છંદ હોવો જોઈએ. એના પછીનો હરિણી એટલે 7th, 8th, 9th અક્ષર કેવા હોવા જોઈએ? ગુરુ હોવા જોઈએ. પંક્તિમાં જોઈએ એને ગણી લેવાના કે આપણે 7th, 8th, 9th અક્ષર ગુરુ છે, તો કે હા, તો કે હરિણી જ હોવો જોઈએ, બીજો એક પણ છંદ ન હોવો જોઈએ. તો એ હરિણી, 7th, 8th અક્ષર જો ગુરુ હોય તો હરિણી. અને પૃથ્વી, તો કે એમાં 3rd, 4th અક્ષર, જો અહીંયા ગુરુની વાત નથી પણ 3rd, 4th અક્ષર કેવો અક્ષર હોવો જોઈએ? લઘુ અક્ષર હોવા જોઈએ. અને છેલ્લો અક્ષર કેવો હોવો જોઈએ? ગુરુ. તો પહેલા 3rd, 4th, 5th અક્ષર લઘુ અને છેલ્લો અક્ષર ગુરુ હોય તો પૃથ્વી છંદ જ હોય, બીજો એક પણ ન હોય. તો આ શોર્ટકટ કી મિત્રો વ્યવસ્થિત રીતે મગજની અંદર ઉતારી લેજો, જેથી કરીને તમારે ક્યારે પસ્તાવાનો વારો ન આવે જ્યારે પરીક્ષાની અંદર તમે જવાબ લખતા હો ત્યારે. લઘુગુરુ કરવાની પણ આવશ્યકતા રહેતી નથી, બરાબર. તો આ ચાર છંદ છે તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા છે. શોર્ટકટ કી પણ એટલી જ સરળ છે, એટલી સરળતાથી તમારે યાદ રાખવાની છે જેથી કરીને તમે વ્યવસ્થિત રીતે શીખી શકો.